હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું। તો આજે આપણે બનાવીશું બોરિયા ગુંદા। તો આ વર્ષો પહેલાં બનતા હતા, અમુક ઘરોમાં હજી બનતા હોય છે। આ બોરિયા ગુંદા છે એ તેલ મસાલા વગર આ અથાણું બને છે ગુંદાનું, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। અને આપણે જ્યારે ચોમાસામાં તો આનો સ્વાદ જ એટલો સરસ લાગે છે ને, જ્યારે ચોમાસામાં શાકભાજીને ઓછા આવે ત્યારે સંભારામાં પણ કંઈ ના હોય ત્યારે આપણે આનો આનંદ લઈ શકીએ છીએ। અત્યારે ગુંદા સરસ આવે છે ત્યારે અત્યારે બોરી અને રાખી દેવાના, અને આનાથી જે બીમાર માણસને પણ મોઢાનો સ્વાદને બગડી ગયા હોય ને એને સરસ આવશે। એટલા સરસ લાગે છે આ બોરિયા ગુંદા, જે ઘરમાં જ રહેલી સામગ્રીથી ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે। તો સૌથી પહેલાં અત્યારે મેં 500 ગ્રામ ગુંદા લીધા છે, અને ગુંદા છે એને આપણે ડાળી સાથે જ લેવાના છે। પહેલાં એને એક વખત પાણીથી આપણે ધોઈ લઈએ છીએ। તમે જોઈ શકો છો કે ગુંદામાં કચરો ઘણો બધો હોય છે। હવે આ પાણી કાઢી નાખવાનું છે, અને આપણે એને તપેલીમાં લીધા છે, અને હવે એમાં પણ એને બીજી વખત પણ ધોઈ લીધા છે। આ રીતે ગુંદાને ચોખ્ખા થાય ત્યાં સુધી ધોઈ લેવાના। આપણા ગુંદા છે એ સરસ ચોખ્ખા થઈ ગયા છે। હવે આને લૂછવાના નથી, આ રીતે જ આને ડાળી સાથે અને ભીના જ રહેવા દેવાના છે। આ બોરિયા ગુંદામાં બનાવવા માટે એમાં આપણે અત્યારે પહેલાં મીઠું ને ભેળવશું, એટલા માટે ભીના હશે તો આ મીઠું ને એની ઉપર સરસથી ચોંટી જશે એટલા માટે। અને આ છે એ ગુંદા છે એની ચીકાશ છે એ જરાય નહીં લાગે આ રીતે બનાવશું તો। અત્યારે આપણે 4 મોટી ચમચી મીઠું લીધું છે। મીઠું છે એ રેગ્યુલર જે સોલ્ટ આવે એ જ લેવાનું છે, સિંધવ નથી લેવાનું। ત્યાર પછી 1 મોટી ચમચી હળદર લેવાની છે, ફૂલ 1 મોટી ચમચી હળદર લેવાની છે। અને હવે આને હાથથી આ બધા જ ગુંદા છે એ હળદર મીઠાવાળા થઈ જવા જોઈએ એ રીતે કોટ કરવાના છે। અત્યારે હું 500 ગ્રામમાંથી જ બનાવું છું, તમે આ રીતે વધારે પ્રમાણમાં બનાવીને રાખી શકો છો। આ રીતે એક વખત આ બધા જ ગુંદા છે એની ઉપર તમે જોઈ શકો છો કે હળદર મીઠાનું કોટિંગ થઈ ગયું છે, અને નીચે છે એ હળદર મીઠું છે જે આપણે ભરતી વખતે એનો ઉપયોગ કરવાનો છે। તો સૌથી પહેલાં મેં એક ધોઈ કોરી કરી અને તપાવેલી બરણી લઈ લીધી છે। આ રીતે એકદમ કોરી હોય એવી બરણી લેવાની, કોઈ પણ જ્યારે અથાણા આપણે બનાવીએ ત્યાર પછી આની અંદર નીચે પહેલાં જે હળદર મીઠું છે એનું એક લેયર કરવાનું છે। હળદર મીઠાનું એક લેયર થઈ જાય ત્યાર પછી આપણા ગુંદા છે એ આપણે આમાં થોડા અંદર એડ કરશું। આ ગુંદા છે એની ઉપર ફરીથી એક લેયર હળદર મીઠાનું કરવાનું છે, ફરીથી એની ઉપર આપણે ગુંદા એડ કરવાના છે। આ રીતે કરતાં કરતાં આખી બરણી છે એ ભરી લેવાની છે। જો આ રીતે તમે જે રીતે જોઈ શકો છો ગુંદા અને હળદર મીઠુંનું લેયર કરી અને આ બરણી છે એ ભરાઈ ગઈ છે। હવે બાકી જે વધેલું હળદર મીઠું હોય એ બધું જ આની અંદર લઈ લેવાનું। આ મેં કેરીનું ખાટું પાણી છે એ લીધું છે। એના માટે અથાણા બનાવતી વખતે કે છૂંદો બનાવવા કે તમે જે કાઢેલું હોય એ લઈ શકો છો। મારી પાસે અત્યારે આટલું હતું, બાકીનું હું આની અંદર કેરીના ટુકડા એડ કરીશ। આ છે એ કેરીના ટુકડાને મેં હળદર મીઠાવાળા કરી અને રાખી દીધા હતા, અને એનું પાણી છે એ આની અંદર મેં અત્યારે લીધું છે। કેરીના ટુકડા પણ એડ કરવાથી જો આપણી પાસે ખાટું પાણી ઓછું હોય ને તો એ આ ગુંદા છે ને સરસ અથાઈ જશે, અને એની ચીકાશ છે જરાય નહીં રહે। અંદરથી તમે ખાશો ત્યારે
એટલા માટે આ રીતે કેરીના ટુકડા લઈ જ લેવાના. જો મોટા ટુકડા એડ કરવા હોય તો તમારે નીચે એક લેયર ગુંદાનું અને એક લેયર કેરીના ટુકડાનું એ રીતે કરી અને અત્યારે હવે સાદા પાણીથી આખી વળણી છે એ પાણીથી ભરી દીધી છે. અને જો તમે વધારે પ્રમાણમાં બનાવતા હોય તો તમારે આની ઉપર એક મોટો સરસ ચોખ્ખો કરેલો પથ્થર મૂકી દેવાનો, જેથી ગુંદા પાણીમાં ડૂબેલા રહે. આને હવે આપણે એરટાઈટ બંધ કરી દેવાની છે અને એક વખત આ બધું જ સરસ હલાવી દેવાનું છે. આને રોજ એક વખત હલાવી લેવાનું. એક અઠવાડિયા પછી આ આપણા ગુંદા છે એ અથાઈ જશે ત્યારે તમે આમાંથી કાઢી ગુંદાને અને ખાવાના ઉપયોગમાં લઈ શકો છો. આ અથાણું એટલું સરસ સ્વાદમાં લાગે છે ને, અને જે રીતે આપણે કેરડા આથ્યા હતા એ રીતે આ અથાણું એ જ રીતે બને છે. જો તમે એની રેસીપી ના જોઈ હોય તો એ પણ જોઈ લેજો. એની પણ હું લિંક ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ. અને જે ગુંદાનું બીજું અથાણું છે બધાને ખૂબ જ પસંદ આવ્યું, એની પણ લિંક હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.